કેમ છો? જય શ્રી કૃષ્ણ. હું છું પ્રીતમ અને આ છે અમારી યુટ્યુબ ચેનલ, જેને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. તો લેટ્સ સ્ટાર્ટ. લોકો કહે છે કે નામમાં ક્યાં રખા છે, અરે ભાઈ ત્યાં તો તમારી ભૂલ થાય છે. કારણ કે મને અત્યાર સુધી નામ જે પ્રમાણે હોય એનાથી ઉલટા અને કંઈક વિચિત્ર પ્રકારના માણસો છટકાયા છે. શરૂઆત કરું મારા ઘરેથી. મારા સાસુ સસરાએ નામ પાડ્યું મારા શાળાનું શ્રી રામ. આ નામ સાંભળતા તમને રામાયણ ગ્રંથના મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ યાદ આવી જાય, ઓફકોર્સ. પણ એનાથી ઉલટું મારો શાળો શ્રીરામ જોઈ લો રૂબરૂ. હું મગજ ખરાબ કરો છો? શું આજુ લસણ ખાઈને જયારે જોવા ત્યારે પાછળ પડી જાઉં છો? એ ભાઈ અરે કામ ધંધો તો કઈ કરવો નથી, નકામા બાપના રોટલા પડવા છે. તું આ ઘરમાંથી જઈ શકે છો. હા કેમ ચાલ. એ બાપા તમારે જવું હોય ને તો ચાલતી પકડો, બાકી હું ક્યાંય નહીં જઉં. એ આ ઘર મારા નામનું છે, મારું. તું નીકળ. અડધી રાત્રે જરૂર પડશે ને તો કોર્ટનો દરવાજો ખોખડાઈશ, બાકી મારો તો હિસ્સો લઈને જ રહીશ. તારું નામ શ્રી રામ નહીં, રાવણ હોવું જોઈએ. રાવણ શ્રીરામ્રતા હોવું જોઈએ. સાસુ સસરાએ શું જોઈને નામ પાડી દીધું મારા શાળાનું શ્રી રામ? હવે આવી જ મિસ્ટેક કરી નાખી મારી બૈરીનું નામ પાડી. મારા બૈરીનું નામ છે સાવિત્રી. क्या पहली सत्यवान सावित्री? कंडे मुनि युधिष्ठिर से कहते हैं कि पहले भी सावित्री नाम की एक नारी इससे भी कठिन पतिव्रत धर्म का पालन कर चुकी है. क्या हमारी मेरी सावित्री? अरे जल्दी करना, अरे दो हाथ तू भी लगाएगी तो छोटी नहीं हो जाएगी. अक्सर सास बहू रानी नौकरानी में ज्यादा फर्क नहीं करती, पर मजुमदार दीदी दीदी आ गई हो भाई. यूं હું મારો જીવ જોખમમાં નાખું? ના ભાઈ ના, ખબર છે ને પપ્પાએ આપણને શું શીખવાડેલું કે નુકસાનીના સોદામાં પડી પડવું નહીં. હેલો અરે ભાઈ જીજાજી કો બચાવને મેં ઇન્ટરેસ્ટ નહીં હે તેરે કો રે. ભગવાન કે માણસ તો ભગવાન કે દેખો ભાઈ અમે તો ખાલી 4000 મેં મેરેજ કિયા, ઓવી કોર્ટ મેરેજ કિયા તો મેરા વાર મુજે 4000 મે પડા. અયયો હ તું ઇતની મોટી રકમ 10 લાખ રૂપે માંગ રહે તો હમારા જીવ તો અધર હો જાયેગા ના. તો મે તેરે પતિ કા ક્યા કરું? રખ લો મારા વાર ને ટાઈમ સે દાળ ભાત સાત રોટલી ખવડાઈ દેજો. અયયો ઓર હા દર મહિને ઘર કા ખર્ચા મુકલાઈ દેના. યાદ રખના મેરા નામ ક્યા હૈ? સાવિત્રી.
સત્યવાન સાવિત્રી જે પોતાના પતિને યમરાજ પાસેથી પાછો લાવ્યો. અને અમારી બેબી સાવિત્રી ઓળખી જાય સા વાતો કઈ નથી. મારા સસરાનું નામ હરિશંકર. સભા તમે બિલકુલ ઊંચો જોઈ લો. બોલો. બધી વાનગી બનાવતા આવડે છે તમામે તમામ. લગન પછી ખબર પડી કે આને તો બટેકાની વાનગી સિવાય કશું આવડતું જ નથી. સંસાર છે તો વાસણ તો ખખડા કરે, પણ જો લગન પછી જરાય મુજાતા નહીં, કાંઈ પણ થાય તો મારી પાસે આવી જજો. અરે ઓહો સસરાજી તમે બિલકુલ રાઈટ ટાઈમ પર આવ્યા છે. અરે આ તમારી દીકરી છે ને મારા માથે તાંડવ કરાયા તાંડવ ત્રાસી જોયું. અરે તમે હાથ ધોઈને વિનંતી કરું કે લઈ જાઓ એને પાછી. તો ભાઈ વેચેલો માલ છે ને પાછો નથી લાગતા. સૂર્યવંશી રાજા હરીશચંદ્ર જિન્હે ઉનકી સત્યનિષ્ઠા કે લિયે આજ ભી જાના જાતા હૈ. અને એક અમારા સસરા હરીશચંદ્ર જો બાતે બાતે જાણે છે અને બધા ભરી ગઈ છે. તમને નથી લાગતું કે દરેક માં સંતાનનું નામ પાડતા પહેલા 10 વાન ઉછેર કરે, અથવા તો નામ પડ્યા પછી નામ પ્રમાણે ઉછેર થવો જોઈએ. આ મારી સોસાયટીમાં રહેતો હસમુખ સાહેબ નામ હસમુખ છે, પણ આરામ બરાબર મેં એને ક્યારે હસતા જોયો હોય. અમારો ચા વાળો નામ છે વામન, પણ હાઈટ 6 ફૂટ લાંબી લંબુ. ઓફિસમાં કામ કરતો મારો એક ભાઈ છે જેનું નામ વંદરાજ છે, પણ કૂતરાથી એની બહુ ફાટે છે. આ મારા મંદિરમાં પાછળ મરાજ છે જેનું નામ છે જડાસંગર, પણ માથે ક્રિકેટના ગ્રાઉન્ડ જેવી સપાટ ટાલ. અમારા માસી જેમનું નામ છે શાંતિ માસી, પણ 12 માસ ઘરમાં અશાંતિ પેદા કરે. સાહેબ આવું તો નામોનું લિસ્ટ બહુ બધું લાંબુ છે, જવા દો. મારા હિસાબથી આજના ઘોર કળિયુગમાં મા બાપે સંતાનનું નામ રાવણ, સુશાસન, દુર્યોધન, કંસ, સુરપણખા, તારકા સુધી ચાલુ અફકોર્સ એકદમ શું થાય એ તો ભલું થતો સ્વર્ગના દીવી દેવતા એમાં બાપી આવી ભાંગરમાં પડતા. એટલે આઈ થિંક દરેક ભારતીય નાગરિક તરીકે શું આપણી ફરજ નથી કે આમ પ્રમાણે આપણે એનો અમલ કરો કે ન કરો એ આપણે વિચાર કરીએ.